श्रीरूपं साग्रजातं रघुनाथन्वितं तं सजीवम् आद्यैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवम् श्रीराधाकृष्णपादान् सहगणललिता श्रीविशाखान्विता च नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवीं गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी शतशतारिणे श्रीकृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरि हरि हरे राम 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 हरे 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 कृष्णा। श्रीला प्रभुपादनी जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद ने प्रणाम। आज આપણે શરૂ કરશું ભગવદ ગીતાનો અધ્યાય નંબર 4 જેનું નામ છે જ્ઞાન યોગ। આપણે અત્યાર સુધી 3 અધ્યાય કવર કર્યા। પહેલા અધ્યાયમાં અર્જુનના પ્રશ્નો જોયા આપણે। બીજા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ એ ચારેય પ્રશ્નોનું નિરાકરણ લાવે છે અને એના મનમાં જે કન્ફ્યુઝન અને ડાઉટ હતા એ દૂર કરે છે અને પછી આપણને વધારાનું જ્ઞાન આપણને આપે છે। આ રીતે આપણે અત્યાર સુધીમાં આપણે જાણ્યા કે આપણે શરીર નથી પણ આપણે આત્મા છીએ। સ્વધર્મ વિશે જાણ્યા આપણે અને ત્યાર પછી ત્રીજા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ ગઈકાલે આપણને કર્મયોગ વિશે સમજાવે છે કે કર્મ આપણે કેવી ભાવનાથી કૃષ્ણ ભાવના યુક્ત થઈને આપણે કર્મ કરવું જોઈએ। આજે આપણે ચોથો અધ્યાય લેશું જેનું નામ છે આપણે જ્ઞાન યોગ। તો અત્યાર સુધી 3 અધ્યાય જે આપણે કવર કર્યા એમાં આપના તરફથી કોઈ સલાહ સૂચન હોય જે પ્રમાણે આપણે પ્રેઝન્ટ બધું કરીએ છીએ, જે સ્પીડ ટોનાલિટી ને જે પ્રમાણે જઈએ છીએ બધું એ પ્રમાણે કોઈ સલાહ સૂચન કે કાંઈ હોય તો આપ પોતાનું જણાવી શકો છો। મારી બોલવાની સ્પીડ પ્રમાણે કે કોઈ ટોનાલિટી કે કંઈક સમજાવવાની પ્રક્રિયામાં જો કંઈ ચેન્જ કરવાની જરૂર હોય તો કહી શકો છો આપ। હરે કૃષ્ણ। કોઈના કંઈ સલાહ સૂચન કે કાંઈ મંતવ્ય અત્યાર સુધી? નવા ભક્તો પર્ટિક્યુલરલી કહેશે તો કંઈ જાણવા મળશે। નૈષદી માતાજી આપનું કંઈ સલાહ સૂચન કે કંઈ? ઓકે, તો ચાલો આજે આપણે શરૂ કરીએ ચોથો અધ્યાય। આ અધ્યાય અર્જુનના કોઈ પ્રશ્ન દ્વારા શરૂ નથી થતો પણ ભગવાન શ્રી કૃષ્ણ સામેથી કહે છે। તો પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો છે। સૂર્ય ભગવાનનું નામ, સૂર્યદેવનું નામ વિવાસન બી છે આપણે। અને વિવાસવાને માનવોના પિતા એટલે કે પ્રી-જેનિટર ઓફ ધ હ્યુમન કાઇન્ડ, જેમ આપણે આદમ અને ઈવ જાણીએ છીએ એવી રીતે આપણા પૂર્વજો તરીકે આપણે મનુના જાણીએ છીએ। એટલે કે માનવોના પિતા મનુને ઉપદેશ આપ્યો અને મનુએ વળી આ ઉપદેશ ઈક્ષ્વાકુને આપ્યો। એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એક આપણને ગુરુ શિષ્ય પરંપરા એટલે કે સિક્વન્સ આપણને એના ઉપર નિર્દેશ કરે છે કે સૌ પ્રથમ ભગવાને આ જ્ઞાન જે આપણને દેવા જઈ રહ્યા છે આ અધ્યાયમાં, એ જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણે સૌથી પહેલા સૂર્યદેવને આપેલું હતું અને પછી સૂર્યદેવે આપણને મનુને આપ્યું અને મનુએ પછી ઈક્ષ્વાકુને આપ્યું। તો હજી ભગવાન શ્રી કૃષ્ણ આગળ જણાવે છે બીજા શ્લોકમાં કે એ રીતે હે અર્જુન, આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું। એટલે કે આ જ્ઞાન જે છે એ ડેફિનેટલી આપણે ગુરુ શિષ્ય પરંપરામાં આપણે મેળવવું જોઈએ।
એટલા માટે આપણે જોજો પહેલો અધ્યાય જ્યારે લીધેલો હતો ત્યારે આપણે બેકગ્રાઉન્ડ તરીકે આપણે સમજાતા કે આપણે ઇસ્કોનની આપણે ભગવદ્ ગીતા શું કામ ફોલો કરીએ છીએ, જે શ્રીલા પ્રભુપાદ દ્વારા આપણે લખાયેલી છે. અને શ્રીલા પ્રભુપાદજીને આપણે ત્યારે જાણ્યું હતું કે આપણે જે ગુરુ શિષ્ય પરંપરા જે છે એમાં 32મો નંબર આવે છે. તો ડેફિનેટલી આ જે જ્ઞાન છે, દિવ્ય જ્ઞાન જે છે એ આપણને ગુરુ શિષ્ય પરંપરામાંથી જો પ્રાપ્ત થયેલું હોય તો આપણને યથાર્થ રૂપમાં મળેલું કહેવાય. એટલે જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું. અને રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું. રાજર્ષિઓ એટલે શું? પહેલાના ટાઈમમાં જે રાજા લોકો હતા, જે લોકો પોતાના રાજ્ય ઉપર રાજ કરતા, એ લોકો પણ બધા બહુ જ્ઞાની હતા. જ્ઞાની એટલે કે શેમાં જ્ઞાની હતા? તો કે આધ્યાત્મિક જ્ઞાનમાં જ્ઞાની હતા. એટલે કે એ લોકો પણ છે ને સારું એવું તપ કરતા અને ઋષિઓની સાથે એ લોકોની કમ્પેરિઝન થતી. એટલા માટે રાજર્ષિઓ કહેવાય છે. રાજા પ્લસ ઋષિ મુનિ એટલે બંનેનું સંધિ જોડાઈને રાજર્ષિઓ તરીકે વર્ણવાય છે. કારણ કે એ લોકો પણ એટલા પવિત્ર હતા, એટલા જ્ઞાની હતા અને ધર્મના માર્ગ ઉપર પોતાના રાજ્યનું સંચાલન કરતા અને એ રીતે બધું પોતાનું કાર્ય ચલાવતા. એટલા માટે રાજર્ષિઓ તરીકે વર્ણવાય છે. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અને પછી એ પ્રમાણે રાજર્ષિઓએ એ જ જ્ઞાન જાણ્યું. પરંતુ કાળાંતરે એટલે કે સમયના અંતરે આ પરંપરા તૂટી ગઈ. એટલે કે જે ગુરુ શિષ્ય પરંપરા જે ભગવાન શ્રી કૃષ્ણ જે નિર્દેશ કરે છે એ તૂટી ગઈ આપણે. એટલે કે શું? બ્રેક થઈ ગઈ. અને એ બ્રેક થઈ ગઈ અથવા તૂટી ગઈ એના ફળ સ્વરૂપ શું થયું? અને તેથી આ વિજ્ઞાન એટલે આ જે દિવ્ય જ્ઞાન જે છે યથાર્થ રૂપમાં એટલે કે એની ઓરિજિનાલિટી જે છે લુપ્ત થયેલી જણાય છે. એટલે કે આસ્તે આસ્તે એ ખોવા માંડી અથવા ગાયબ થવા માંડી. એટલે કે જે ગુરુ શિષ્ય પરંપરા ચાલી આવતી હતી એ પરંપરા જે છે એ જે સિક્વન્સ છે એ તૂટી ગઈ. અને જ્યારે જે જ્ઞાન યથાર્થ જ્ઞાન હતું એ શું લુપ્ત થઈ ગયું? એટલે કે બે રીતે. એક તો એની ઓરિજિનાલિટી ખોવાઈ ગઈ અને સાથે સાથે એમાં ઇમ્પ્યોરિટી વધી ગઈ. એટલે કે બધા શું પોતપોતાના પ્રમાણે મનગઢિત આપણે એના ઇન્ટરપ્રિટેશન કરે ને એ પ્રમાણે કરે. એટલે કે એ જે જ્ઞાન હતું એ આપણે પ્રદૂષિત થઈ ગયું. એટલે કે પોલ્યુટેડ થઈ ગયું. અને જે યથાર્થ રૂપમાં જે જ્ઞાન હતું એ આસ્તે આસ્તે પછી ખોવા માંડ્યું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે અર્જુનને. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ હજી આગળ કહે છે આપણને. એટલે કે આપણે જોઈએ પહેલા જે 32મા નંબરમાં જે શ્રીલા પ્રભુપાદજીનો નંબર જે છે એ સિક્વન્સ આપણે જોઈ લઈએ. આ જે સિક્વન્સ છે એમાં મુખ્ય જે બધા ગુરુ શિષ્ય પરંપરામાં જે આવેલા છે એમના બધાના નામો અહીંયા આપેલા છે. તો એટલે કે કૃષ્ણથી લઈને પછી બ્રહ્માજી, નારદજી, વ્યાસમુનિ, માધવાચાર્ય એવી રીતે કરીને બધા મોટા મોટા જે આચાર્યો થઈ ગયા. અને ગુરુ શિષ્ય પરંપરામાં જે છે એ લોકો બધાના આપણે નામ અહીંયા છે. માધવેન્દ્રપુરી, ઈશ્વરાપુરી, ભગવાન ચૈતન્ય છે. પછી આપણે કળિયુગમાં આપણે ભક્તના રૂપમાં આપણે જેમણે અવતાર લીધો તો એ રીતે લગભગ 550 વર્ષ પહેલા. અને એ રીતે પછી બાકી બધાના આપણે નામ છે. અને શ્રીલા ભક્તિ વેદાંત સરસ્વતી એટલે કે પ્રભુપાદજી જેમના ગુરુ હતા શ્રી ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજ. તો આ રીતે આપણે ઇસ્કોનની આ પ્રભુપાદજીની જે ભગવદ્ ગીતા જે છે એ ગુરુ શિષ્ય પરંપરામાં આવેલી છે. એટલા માટે એમાં યથાર્થ જ્ઞાન આપણને મળે છે. એટલે આપણે ફોલો કરીએ છીએ. હવે આ પ્રમાણે ભગવાન હજી 3જા શ્લોકમાં કહે છે, તે જ આ પ્રાચીન યોગ પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન. આપ જોઈ શકો છો કે આપણે જે 18 અધ્યાય છે એમાં છેલ્લો શબ્દ શું છે? અધ્યાયનું જે નામ હોય છે એમાં યોગ શબ્દ આવે છે. જેમ કે આપણે બીજા અધ્યાયમાં જોયું આપણે શું કે ભાઈ ગીતાનું સારાંશ. પછી 3જા અધ્યાયમાં કર્મયોગ આવ્યું, 4થા અધ્યાયમાં જ્ઞાન યોગ આવ્યું, 5મા અધ્યાયમાં પણ પછી આપણે કર્મયોગ આવશે. એટલે કે બધામાં યોગ આવે છે. એટલે કે યોગનો મતલબ શું? તો કે મિલાન અથવા તો મિલન થવું. એટલે કોની સાથે મિલન થવું? તો કે પરમેશ્વર સાથે મિલન થવું. એટલા માટે કે તે આ પ્રાચીન યોગ પરમેશ્વર સાથેના સંબંધનું એટલે કે આમાં આપણને ભગવાનની સાથે આ જ્ઞાન જોડે છે. એટલા માટે એને યોગ શબ્દ તરીકે આપણે દરેક અધ્યાયને જાણીએ છીએ. અને એ જે વિજ્ઞાન જે છે આજે હું કહી રહ્યો છું કારણ કે તું મારો ભક્ત અને તથા મિત્ર છે. તો આ પણ એક બહુ સરસ મજાની ચીજ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે. આ જે દિવ્ય જ્ઞાન જે છે એ બધાને છે ને મળી નથી શકતું. જે ભગવાનના ભક્ત હોય અથવા જે આવા સારા કર્મોમાં અથવા દિવ્ય જ્ઞાનમાં થોડા પ્રવૃત્ત થયા હોય, પોતાની જિજ્ઞાસા હોય કે ભાઈ હું કોણ છું, ક્યાં છું, કેવી રીતે છું, મારા જીવનનો ઉદ્દેશ શું, આ બધું જ્યારે એના મનમાં જાગે ત્યારે જ ભગવાનની કૃપા થઈને આ દિવ્ય જ્ઞાન મળી શકે છે. નહીં તો ઘણા લોકો આજે તમે જોજો કે ભાઈ તમે કોઈને પૂછશો કે તમે ભગવદ્ ગીતા વાંચી છે, કદાચ તમને કોઈક મળી જશે, હા મેં ભગવદ્ ગીતા એકવાર વાંચી હતી પણ મને કઈ સમજાણું નહીં, પછી મેં મૂકી દીધી.
તો શું છે એટલે આગળ ન વધી શકે, એટલે કે એમાં પણ આપણે છે ને પ્રગતિ કરવા માટે ભગવાનની કૃપા થવી જોઈએ આપણને. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે આ બધું જે જ્ઞાન વિજ્ઞાન જે છે, જે ભગવાન સાથે આપણને મેલાપ કરાવે છે, ભગવાન સાથે આપણો મેળ કરાવે છે, એ ક્યારે આપણને મળી શકે? જ્યારે આપણે ભગવાનના ભક્ત થઈ શકીએ ત્યારે. અને હજી આગળ કહે છે, અને તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકે છે. એટલે કે તમે હજી કોઈકને પૂછશો ને તો કોઈ કહેશે હા ભગવદ્ ગીતા મેં 2-3 વાર વાંચી, પણ મને હજી સુધી કઈ સમજાણું નથી એમાં કઈ. એટલે કે એને સમજવા માટે બી છે ને આપણે આપણામાં ભગવાનની આપણી આસ્થા, શ્રદ્ધા અને વિશ્વાસ જો પ્રગટેલી હોય ને તો જ છે ને આપણને સૌથી પ્રથમ તો દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થાય છે. અને પ્રાપ્ત થયા પછી બી આપણે એ બુદ્ધિમાં આપણે ઉતારી શકીએ છીએ અને એને સમજી શકીએ છીએ. જો એ ભગવાનની કૃપા ન થાય તો નથી આપણને આ જ્ઞાન મળતું, અને જ્ઞાન ક્યારેક માની લ્યો અનાયાસે મળી બી ગયું હોય તો પણ આપણે એને સમજી નથી શકતા. અને એનું પછી આગળનું સ્ટેજ છે, જ્યારે પછી ભગવાનની ઓર સરસ કૃપા થાય આપણને, ત્યારે એ જ્ઞાનને આપણે આચરણ રૂપી આપણે એને કરી શકીએ છીએ. એટલે કે ડેફિનેટલી આ બધું જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને પહેલા, બીજા, ત્રીજા શ્લોકમાં સમજાવે છે, આ બધું દિવ્ય જ્ઞાન છે. ઇવન અહીંયા શ્લોકમાંથી ભગવાન જે ઇન્ટ્રોડક્શન આપે છે, હજી જ્ઞાન આપવાનું શરૂ નથી કર્યું, એના ઉપરથી પણ આપણને ઘણું બધું સમજાઈ જાય છે કે આ દિવ્ય જ્ઞાન કેટલું અગત્યનું છે આપણને, અને ક્યારે આપણને મળે અને ક્યારે આપણને સમજાય, જ્યારે ભગવાનની આપણા ઉપર કૃપા થાય ત્યારે જ આપણને એ મળી શકે. એટલા માટે આપણે કહી શકીએ કે આપણે બધા અત્યારે ભાગ્યશાળી છીએ કે આપણને આ સરસ મજાનો આવી રીતે બધા ક્લાસો ને બધાનો લાભ મળેલો છે, જે નમનીશા દાસ પ્રભુજી દ્વારા આપણે આ 29મા બેચમાં અત્યારે લઈ રહ્યા છીએ. અને એવી રીતે આપણે અલગ અલગ લેવલમાં બી આપણે જોડાઈ શકીએ છીએ, અને આ દિવ્ય જ્ઞાન આપણને મળે છે, અને એમાં આપણે આપણી આધ્યાત્મિક જર્ની આપણે આગળ વધારી શકીએ છીએ. ભગવાનની કૃપા વગર કાંઈ ન થઈ શકે આપણે. હવે આ બધું ઇન્ટ્રોડક્શન આપ્યા પછી અર્જુન પ્રશ્ન પૂછે છે. તો અર્જુન પેલા પ્રશ્ન પૂછે છે કે ભાઈ શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, તારા અને મારા એક સ્લાઇડ મારા ખ્યાલથી મિસ લાગે છે, 1 મિનિટ જોઈ લો. એનીવે મારા ખ્યાલથી એક સ્લાઇડ મિસ થઈ ગઈ લાગે છે આમાં, તો કઈ નહીં, આપણે લઈ લઈએ. પછી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે પૂછે છે, આ 3 શ્લોક દ્વારા વર્ણવ્યા પછી, એટલે કે અર્જુન ચોથા શ્લોકમાં પ્રશ્ન પૂછે છે. ભગવાન શ્રી કૃષ્ણને ચોથા શ્લોકમાં પ્રશ્ન પૂછે છે કે આ ભગવાન કેવી રીતે થયું હોય? આપ તો અત્યારે અર્વાચીન કાળમાં અત્યારે મારી સામે ઉભેલા છો મિત્ર તરીકે, અને તમે કહો છો જે આ જ્ઞાન જે તમે સૂર્ય ભગવાનને આપેલું છે, તો સૂર્ય ભગવાન તો પ્રાચીન કાળમાં થઈ ગયા, તો પ્રાચીન કાળમાં તમે આ જ્ઞાન એમને કેવી રીતે આપેલું હોય, અને અર્વાચીન જ્ઞાનમાં અત્યારે તમે મારી સામે મિત્ર તરીકે ઉભેલા છો, તો એ કેવી રીતે હું સમજી શકું? એટલે કે આવી ટાઈપનો એક ભગવાન શ્રી કૃષ્ણને વિનમ્રતાપૂર્વક પ્રશ્ન પૂછે છે, જે ભગવાન શ્રી કૃષ્ણએ કીધું કે આ જ્ઞાન મેં પહેલા વિવાસોને આપ્યું, પછી મનુને આપ્યું, નિશ્વાકુને આપ્યું. એટલે કે એ ચીજ એના મનમાં સંદર્ભ થાય છે કે ભાઈ આ કેવી રીતે પોસિબલ થઈ શકે. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ એના ચોથા શ્લોકના પ્રશ્ન દ્વારા જવાબ રૂપે 5મા શ્લોકમાં કહે છે, શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, તારા અને મારા ઘણા જન્મો થઈ ગયા છે. હું એ બધાને યાદ રાખી શકું છું, પણ હે પરંતપ, તું તેને યાદ રાખી શકતો નથી. તો જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બીજા અધ્યાયમાં જ્યારે આત્માનું જ્ઞાન આપતા હતા, ત્યારે પણ ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયના 12મા શ્લોકમાં કીધેલું હતું અર્જુનને કે એવું નથી કે હું અને તું પેલા નહોતા, અને આ બધા રાજાઓ પણ અત્યારે જે તારી સામે છે એ નહોતા, અને ભવિષ્યમાં પણ આ બધા નહીં હશે એવું નથી. એટલે કે આ રીતે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ત્યારે આપણને કદાચ એમાં ઓછું સમજાય, અને ત્યારે આપણે એ શ્લોકને અને આ શ્લોકને જ્યારે કનેક્ટ કરીએ ત્યારે આપણને ઘણું ખરું ક્લિયર થઈ જાય કે ભગવાન ત્રિકાળ જ્ઞાની હતા, અને પાસ્ટમાં, પ્રેઝન્ટમાં અને ફ્યુચરમાં શું થવાનું છે એ બધું પોતે જાણતા હતા. તો એ જ પ્રશ્નના જવાબ સવાલ રૂપે પછી અર્જુન ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે કે તારા અને મારા ઘણા જન્મો થઈ ગયા છે, કારણ કે બધામાંથી આત્મા જે છે એ નિરંતર પસાર થતો રહે છે, અને ભગવાન શ્રી કૃષ્ણને એ બધા જન્મો યાદ રહે છે. એટલે કે હું બધાને યાદ રાખી શકું છું, પરંતુ હે પરંતપ, તું તેને યાદ રાખી શકે. ડેફિનેટલી આપણને આપણામાંથી કોઈને આપણો પાછલો જન્મ યાદ ન હોય. કોકને કદાચ એવું કંઈક જે કે ને લાખોમાં અથવા કરોડોમાંથી એવું કોઈ ઘટના થતી હોય કે જેને પોતાનો પૂર્વજન્મ કે એવું યાદ હોય, અથવા તો એવી રીતે ઘણીવાર આપણે જેમ કહીએ ને કે પુનઃજન્મની પણ પ્રક્રિયા હોય છે, તો એવી રીતે ઘણા લાખો અથવા એમાંથી કોઈક એવો મનુષ્ય હોય કે જેને આવી રીતે પોતાનો પૂર્વજન્મ યાદ હોય.
અથવા તો પેલાના સતયુગમાં ને બધામાં ઘણું વખત એવું થતું કે જેને પોતાનો પૂર્વજન્મ યાદ રહેતો, જેમ કે ભરત રાજાને, જેમને હિરણ તરીકે પછી પોતાનું આગલો જન્મ મળે છે, શરીર મળે છે, એમાં એમને પોતાનો પાછલો જન્મ યાદ હતો અને પોતે શું ભૂલ કરેલી એમને યાદ હતી, એટલા માટે જે પછી આગલો પાછો જન્મ જ્યારે હિરણજનનું શરીર ભોગવ્યા પછી ફરીથી પાછો મનુષ્ય જન્મ મળે છે ને જળ ભરતના રૂપમાં, ત્યારે પણ એમને બધું યાદ હતું અને એવી રીતે એ પોતે ફરીથી પાછી પોતાની આધ્યાત્મિક જર્ની જળ ભરતના રૂપમાંથી આગળ વધારે છે અને એમને મુક્તિનો અથવા મોક્ષનો પ્રાપ્ત થાય છે. એટલે કે બહુ ઓછા લોકો, કલયુગમાં તો આપણે કહી શકીએ કે લાખો કરોડોમાં પણ ભાગ્યે જ કોઈ એવું હશે કે જેને કોઈ આ બધી ચીજ પોતાનો પાછલો જન્મને યાદ હોય, અને પાછલાનો પાછલો તો કોઈને યાદ જ ન હોય આપણે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તું યાદ નથી રાખી શકતો પણ મને બધું યાદ છે. પછી હવે જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા જે ટાઈમલાઈન વર્ણવે છે, આપણે પહેલા અધ્યાયમાં જોયું હતું કે જે આપણને 5 વિષયનું જ્ઞાન મળશે, એમાં ભગવાન વિશેનું જ્ઞાન મળશે, તો ડેફિનેટલી આ અધ્યાયમાં આપણને ભગવાન વિશેનું જ્ઞાન મળશે અને આપણને કાળ વિશે એટલે કે સમયનું પણ જ્ઞાન આપણને આ અધ્યાયમાંથી થોડું ઘણું મળે છે. કારણ કે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ જ્ઞાન મેં સૌથી પહેલા વિવાસવનને આપેલું, એટલે કે લગભગ 12 કરોડ વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણે આ જ્ઞાન વિવાસવનને એટલે કે સૂર્યદેવને આપેલું હતું. હવે કેવી રીતે આપેલું હતું એ આપણે જોઈએ, અને ભગવદ્ ગીતા કહી શકીએ કે આપણે આ ધરતી ઉપર આપણે લગભગ 20 લાખ વર્ષો પહેલા આવેલી, અને જેમ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આસ્તે આસ્તે કાળાંતરે લુપ્ત થઈ એનું યથાર્થ જ્ઞાન, અને ફરીથી કહે છે એટલે કે જયારે અર્જુનને કહે છે એ લગભગ આપણે 5 થી 5,500 વર્ષો પહેલા ભગવાન શ્રી કૃષ્ણ કુરુક્ષેત્રના યુદ્ધ ભૂમિ ઉપર ફરીથી અર્જુનને સંભળાવેલી હતી. તો આપણે એ પ્રમાણે ટાઈમલાઈન અહીંયા થોડું સંક્ષિપ્તમાં સમજી લઈએ કે આપણે કલયુગ, અત્યારે આપણે કલયુગમાં જીવીએ છીએ. આપણે રાઈટ હેન્ડ સાઈડ એકદમ બોટમ કોર્નરથી આપણે શરૂ કરશું, અને 4,32,000 નો કલયુગ હોય છે, એને 2 ગુણીએ આપણે એટલે દ્વાપર યુગ થયું, અને 4,32,000 ને 3 ગુણીએ એટલે આપણે ત્રેતા યુગ થયું, અને 4,32,000 ને 4 ગુણીએ એટલે આપણે સતયુગ થયું. એટલે કે સતયુગની અવધિ સૌથી વધારે લાંબી હોય છે, લગભગ 17,28,000 વર્ષની. અને આ ચારેયનો સરવાળો કરીએ એટલે કે 4,32 + 8,64 + 12,96 + 17,28 એટલે કે લગભગ 43,20,20 વર્ષો થયા, અને ચારેય યુગ મળીને એક દિવ્ય યુગ કહેવાય છે કે જેની અંદર ચારો યુગનો સમાવેશ થઈ ગયો, કલયુગ, દ્વાપરયુગ, ત્રેતાયુગ અને સતયુગ. એટલે કે આ થયું એક દિવ્ય યુગ. અને આવા 71 દિવ્ય યુગ આપણે કમ્પ્લીટ થાય કે જેથી લગભગ 306.72 મિલિયન યર્સની ગણતરી થાય છે, એને કહેવાય છે એક મન્વંતર અથવા એક મનુનું જીવન. તો અને આ એક મનુનું જીવન એટલે કે ઈ બ્રહ્માજીનો અડધો દિવસ થયો, એટલે કે એવા 14 મન્વંતર છે બ્રહ્માજીના. અને 14 મન્વંતર એટલે કે અડધો દિવસ થયો. એવી જ રીતે સંધ્યા બી એટલે કે 15 સંધ્યા. નોર્મલી આપણે જાણીએ છીએ કે દિવસ અને સાંજની અવધિ એક્ઝેક્ટ 12 કલાકની ન હોય, ક્યારેક થોડી ઘણી વધારે થતી હોય એઝ પર આપણે સિઝન ને એના પ્રમાણે. જેમ કે હમણાં શિયાળો આવશે તો દિવસ ટૂંકો થઈ જાય, સંધ્યા લાંબી થઈ જાય, અને ઉનાળામાં નોર્મલી થોડીક ઇક્વલ હોય અથવા તો એ પ્રમાણે હોય. એટલે કે 14 મન્વંતર અને 15 સંધ્યા મળીને એ બ્રહ્માજીનો એક દિવસ થયો, અને એ એક દિવસ બ્રહ્માજીના કહેવાય છે કલ્પ. અને આવી રીતે આપણે બ્રહ્માજીના જયારે આપણે એક કલ્પ એટલે કે એને 360 ગુણીએ, કારણ કે આપણે ચંદ્રનું કેલેન્ડર ફોલો કરીએ છીએ કે જેમાં 360 દિવસનું એક વર્ષ થાય છે, એટલે કે એ 360 ગુણીએ ત્યારે બ્રહ્માજીનું એક વર્ષ થયું, અને એને 100 ગુણીએ એટલે કે આપણે બ્રહ્માજીના 100 વર્ષનું આયુષ્ય થયું, વિચ ઇઝ બરોબરી થાય લગભગ 311.04 ટ્રિલિયન યર્સ. એટલે આ રીતે બ્રહ્માજીનું પણ આયુષ્ય જે 100 વર્ષનું જે છે એ આ લગભગ આટલા વર્ષોનું છે. હવે આ જે આખી ટાઈમલાઈન જે છે આપણે એને સંક્ષિપ્તમાં એક ટેબલ રૂપ આપણે સમજી લઈએ કે ભાઈ આપણે શું છે, આપણો 1 લાખ વર્ષો એટલે કે આપણે જે અત્યારે પૃથ્વી ઉપર જીવીએ છીએ એ પૃથ્વીના આપણા 1 લાખ વર્ષોની ગણતરી એટલે કે બ્રહ્માજીનો 1 સેકન્ડ. જેમ આપણે શું છે અલગ અલગ ગ્રહોમાં છે, અલગ અલગ જે પ્રમાણે સૂર્યની આગળ ફરતા હોય એ પ્રમાણે એની ગતિ પ્રમાણે એક વર્ષ એ પ્રમાણે હોય. જેમ કે આપણા જે દૂરના જે ગ્રહો હોય એ આપણે એની એક સૂર્યની આજુબાજુ ફરવાની પ્રક્રિયાને એક રાઉન્ડ મારતા 1 વર્ષથી વધારે ટાઈમ લાગે, એ પ્રમાણે ત્યાં 1 વર્ષની ગણતરી થાય. તો એવી રીતે પણ બ્રહ્માજીનું એટલે બ્રહ્મલોક છે આપણે આ જ લોકથી એટલે કે મૃત્યુલોકથી ઉપરના લેવલમાં બધામાં આવેલું છે. ત્યાં તો ઓર વધારે અવધિ લાંબી હોય, એટલે કે બ્રહ્માજીનો 1 સેકન્ડ એટલે કે આપણા 1 લાખ વર્ષો જેવું થઈ ગયા. હવે એને જ આપણે 60 ગુણીએ એટલે કે આપણા 60 લાખ વર્ષો બરાબર બ્રહ્માજીની 1 મિનિટ. હજી એને 60 ગુણીએ એટલે કે આટલા વર્ષો બરાબર બ્રહ્માજીનો 1 કલાક.
અને હજી એને આપણે ગુણીએ એટલે કે પછી બ્રહ્માજીનો 1 દિવસ, એટલે કે 24 ગુણીએ ત્યારે આપણે બ્રહ્માજીનો 1 દિવસ થાય. એટલે કે બ્રહ્માજીનો 1 દિવસ બરાબર આપણા કેટલા વર્ષો થઈ ગયા? એકમ, દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ અને અબજ, એટલે કે 8 અબજ 64 કરોડ 64 કરોડ વર્ષ આપણે, એટલે આપણા વર્ષો થયા. એ બરાબર શું છે? બ્રહ્માજીનું 1 દિવસ છે. અને આને હજી 360 ગુણો એટલે બ્રહ્માજીનું 1 વર્ષ, અને એને હજી 100 ગુણો એટલે કે બ્રહ્માજીનું 1 વર્ષનું આયુષ્ય થયું. કદાચ આપણે તો આટલી સેકન્ડ બી આપણે ન જીવવાના હોઈએ. આ બધું ચીજ એટલે કે કાળનું જ્ઞાન આપ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ હવે 6થા શ્લોકમાં કહે છે, જો કે હું અજન્મા છું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ ક્યારેય જન્મતા નથી, પણ ભગવાન શ્રી કૃષ્ણ હંમેશા પ્રગટ થાય છે અથવા તો અવતાર લે છે. અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી. એટલે કે ભગવાનનો જે દેહ છે એ દિવ્ય દેહ છે અને કદી નાશ પામતો નથી, તથા હું સર્વ જીવોનો સ્વામી છું. એટલે કે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણે બધા એમના અંશ છીએ. પરમાત્માના અંશ તરીકે આપણા હૃદયમાં આત્માનો વાસ થાય છે. છતાં હું દરેક યુગમાં મારા દિવ્ય મૂળ રૂપમાં પ્રગટ થાઉં છું. તો અહીં આપણે સંક્ષિપ્તમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણની પ્રાગટ્યની આપણે લીલા વર્ણવી લઈએ. તો આપણે જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણના માતા પિતા તરીકે, એટલે ભૌતિક દુનિયામાં માતા પિતા તરીકે વસુદેવજી અને દેવકી માતા હતા. અને વસુદેવજી અને દેવકી માતાને આપણે કારાગૃહમાં રાખવામાં આવેલા હતા કંસ દ્વારા. કંસ આપણે દેવકીજીના પિતરાઈ ભાઈ હતા, આપણે કઝિન ભાઈ હતા. અને એ જ્યારે આ લોકો વાસુદેવજી અને દેવકીને કારાગૃહમાં બંધ કરીને રાખે છે, અને આકાશવાણી પ્રમાણે દેવકીજીના 8મા પુત્ર તરીકે ભગવાન શ્રી કૃષ્ણ અવતાર લેશે અને એ મામા કંસને એમના મામાનો એટલે કે વધ કરશે. તો આ રીતે આપણે જ્યારે સૌપ્રથમ પેલા ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે અવતરિત થવાના હતા, ત્યારે પેલા વસુદેવજીના હૃદયમાં પ્રગટ થાય છે. અને એ વસુદેવજીના પ્રગટ થયા પછી પોતે દેવકીજીના હૃદયમાં પ્રગટ થઈને પછી એમના ગર્ભાશયમાં ઉતરે છે. અને પછી પોતે પોતાના ચતુર્ભુજ રૂપમાં પેલા માતા પિતાને દર્શન આપે છે, જે દિવસે પ્રાગટ્ય થવાના હતા એ દિવસે. એટલે ચતુર્ભુજ રૂપ એટલે શંખ, ચક્ર, પદ્મગદા 4 હાથવાળા રૂપમાં પેલા પ્રગટ થાય છે. અને આ રીતે પ્રગટ થઈને પોતાના માતા પિતાને દર્શન આપે છે. પછી ત્યારે દેવકી માતા કહે છે કે આપ અમને મારા બાળ રૂપમાં મને આપના દર્શન આપો, કારણ કે આ રૂપ જોઈને પોતે ઘણા વ્યથિત થાય છે. એટલે કે પછી ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું જે મૂળ રૂપ હતું, કેમ જે ભગવાન શ્રી કૃષ્ણે કીધું ને કે દરેક યુગમાં મારા મૂળ રૂપમાં પ્રગટ થાઉં છું, એટલે કે આ વખતે પણ ભગવાન શ્રી કૃષ્ણ પેલા પોતાના મૂળ રૂપમાં પ્રગટ થાય છે. અને પછી દેવકીની વિનંતી માનને આપીને પોતે પોતાનું મૂળ રૂપને મિનિમાઇઝ કરે છે અને એમની સામે બાળ રૂપમાં એટલે કે આપણે કૃષ્ણ રૂપમાં આપણે નંદલાલા કે લાલા તરીકે આપણે ફરીથી પોતે આવી જાય છે. તો આ થઈ આપણે ભગવાન શ્રી કૃષ્ણની પ્રાગટ્ય થવાની આપણે પ્રક્રિયા, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ અવતર્યા હતા અને પ્રગટ થયા હતા એ પ્રમાણે. તો એવી જ રીતે આપણે જાણી ગયા છે કે ભગવાન શ્રી કૃષ્ણના અત્યાર સુધીમાં આપણે અલગ અલગ અવતારો થયા છે. તો સ્ટાર્ટિંગ આપણે લઈએ જેમ કે મત્સ્ય અવતાર, એટલે કે પેલા માછલીના અવતારમાં પોતે પ્રગટ થયા હતા. પછી આપણે કુર્મા અવતાર એટલે કે કાચબાના રૂપમાં, પછી વરાહ અવતાર પછી નરસિંહ અવતાર પછી વામન અવતાર પછી પરશુરામ અવતાર પછી આપણે રામ અવતાર પછી આપણે કૃષ્ણ અવતાર, જે આપણે અત્યારે સામે જોઈ ગયા. પછી આપણે બુદ્ધ ભગવાન એટલે કે બુદ્ધ અવતાર તરીકે, અને કલયુગમાં કહે છે કે કલ્કીના રૂપમાં ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી પ્રગટ થવાના છે આપણે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અલગ અલગ પોતાના રૂપોમાં અથવા અવતારમાં પ્રગટ થાય છે અથવા તો આપણને દર્શન આપે છે. પણ એમનો જે દેહ જે છે એ આપણે દિવ્ય દેહ છે. અને આને એ પણ આપણે સમજી લઈએ કે ભાઈ ભગવાનનો દિવ્ય દેહ કેવી રીતે છે. એટલે કે સૌ પ્રથમ તો ભગવાનનો જે દેહ જે છે એ જયારે ભૌતિક દુનિયામાં પ્રાગટ્ય થાય છે અથવા અવતરિત થાય છે, તો પણ એ ત્રિગુણી માયાના હેઠળ આવતા નથી આપણે, કારણ કે એ ત્રિગુણી માયાના સંચાલન કરનાર છે, નહીં કે એ પોતે ત્રિગુણી માયાના ગુલામ તરીકે રહે છે. બીજું આપણે ભગવાન શ્રી કૃષ્ણનો દેહ દિવ્ય છે એટલા માટે કારણ કે એ પોતાના શરીરના કોઈ પણ અંગો દ્વારા, કોઈ પણ દિવ્ય ઇન્દ્રિયો દ્વારા કોઈ પણ બીજી ઇન્દ્રિયનું કામ કરી શકે છે. જેમ કે માની લો હાથથી ખાઈ શકે છે આપણે, નહીં કે મોઢેથી જ ખાઈ શકે, કાનથી આપણે જોઈ શકીએ છીએ, આંખેથી સાંભળી શકીએ, એટલે ગમે તે ઇન્દ્રિયોથી ગમે તે એને પોતે કામ કરી શકે છે. એના માટે એ જે શરીર જે છે એ જે દિવ્ય માટે આપણી જેમ ઇન્દ્રિયોનું શું છે, એક પર્ટિક્યુલરલી આંખ જોવા માટે જોઈએ, આંખથી આપણે સાંભળી ન શકીએ. એ બધી ચીજ ભગવાનના દિવ્ય દેહ માટે એપ્લિકેબલ થતી નથી. અને હજી એક ત્રીજી રીતે ભગવાનનો દિવ્ય દેહ એટલા માટે છે કે આપણા દેહમાં શું છે, અલગ અલગ નાડીઓ, હાડકા, માંસપેશીઓ, લોહી અને બધું હોય છે. ત્યારે ભગવાનના દેહમાં શું છે, આ બધું એક રૂપ હોય છે.
ભગવાનનું દિવ્ય નામ, દિવ્ય લીલા, ભગવાનનો દેહ, દિવ્ય દેહ બધું એકદમ અલૌકિક અને દિવ્ય છે. એને આ બધા આપણે જે કહીએ ને કે લિમિટેશન્સ છે એ બધું એપ્લાય થતું નથી. એટલે કે આ રીતે ભગવાનનો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી. હવે પછી ભગવાન 7મા શ્લોકમાં આપણને સમજાવે છે કે ભગવાન શ્રી કૃષ્ણ ક્યારે અવતરિત થાય છે. તો હે ભરતવંશી, જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે તે વખતે હું સ્વયં અવતરું છું. એટલે કે આપણે જોઈએ છીએ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અવતરિત થયા હતા ત્યારે પણ આપણે અધર્મનું ઘણું વર્ચસ્વ હતું. ઇવન નાનપણથી પણ ભગવાન શ્રી કૃષ્ણે ઘણા બધા અસુરોનો વધ કરેલો હતો, કાલિયા નાગનું મર્દન કરેલું હતું, ગોવર્ધન પર્વત ઉપાડેલો હતા, બધી એમની લીલાઓ હતી. વૃતાસુર, બકાસુર, અઘાસુર, પછી ઘેનુકાસુર, આ બધા મોટા મોટા અસુરો બધાને એમણે પોતે બાળક હતા ત્યારે પણ એમણે વધ કરેલો હતો. અને એમ પછી એમણે મામા કંસનો પણ વધ કરેલો હતો. તો એ પ્રમાણે એ ટાઈમમાં પણ છે ને એવું નહોતું કે આપણે અધર્મનો પ્રચાર ઓછો અથવા તો અધર્મનું વર્ચસ્વ ઓછું હતું. અધર્મનું વર્ચસ્વ પણ ત્યારે એટલું હતું. અને આપણે થોડે ઘણે અંશે એ રીતે બી કહી શકીએ કે નારીઓ પણ ત્યારે સુરક્ષિત નહોતી. એટલા જ માટે તો આપણે એ ટાઈમમાં પણ મહાભારતના યુદ્ધ પહેલા આપણે હસ્તિનાપુરના આપણે કહીએ કે તેમાં ધૃતરાષ્ટ્ર, ભીષ્મ પિતામહ અને બધા હતા. એવી સભામાં બી દ્રૌપદીને ખસેડીને લાવવામાં આવે છે અને નચી રણ કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે. એટલે કે અધર્મનું વર્ચસ્વ ઘણા રૂપમાં ત્યારે વધેલું હતું અને ધર્મનું પતન થોડું ઘણું થવાનું હતું. એટલે કે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે એનું વર્ચસ્વ વધી જાય છે અને ધર્મનું એકદમ જ્યારે પતન થવા આવવાનું હોય ત્યારે હું પોતે અવતરું છું ધર્મની આપણે સુરક્ષા કરવા માટે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 8મા શ્લોકમાં બતાવશે કે પોતે શું કામે અવતારે છે. એટલે કે એમના ઉદ્દેશ શું હોય છે અથવા ગોલ અથવા ઓબ્જેક્ટિવ શું હોય છે અવતરિત થવા માટેનો. તો 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભગવાનનો ભક્તોનો ઉદ્ધાર કરવા અને દુષ્ટોનો વિનાશ કરવા તથા ધર્મના સિદ્ધાંતોની પુનઃસ્થાપના કરવા માટે. એટલે કે અહીંયા આપણને 3 ગોલ અથવા 3 ઉદ્દેશ્ય, 3 પર્પઝ બતાવે છે. સૌ પ્રથમ શું તો કે ભક્તોનો ઉદ્ધાર કરવા, બીજો શું તો કે દુષ્ટોનો વિનાશ કરવા. જે પ્રમાણે આપણે જાણી ગયા ભગવાન શ્રી કૃષ્ણ પણ ઘણા અસુરો અને બધા લોકોનો દુષ્ટ કર્યો હતો, વિનાશ કર્યો હતો આપણે. અને ત્રીજું પર્પઝ શું તો કે ધર્મની સિદ્ધાંતોની પુનઃસ્થાપના કરવા માટે. મહાભારતના યુદ્ધ પછી આપણે યુધિષ્ઠિરને ગાદી મળે છે અને ધર્મની પુનઃસ્થાપના થાય છે. ઘણા વર્ષો સુધી પાંડવો એટલે રાજ કરે છે અને ત્યાર પછી એમના પુત્ર પરીક્ષિત મહારાજ છે એ પણ રાજ કરે છે. અને ત્યાર પછી આપણે કહી શકીએ કે ભાઈ કલયુગની શરૂઆતની બધું, કારણ કે પરીક્ષિતે કલયુગના દર્શન કર્યા હતા. એટલે કે આ રીતે ધર્મની પુનઃસ્થાપના પોતે કરીને પછી અહીંયાથી વિદાય લે છે. એટલે કે આ 3 પર્પઝ માટે ભગવાન શ્રી કૃષ્ણ અવતરે છે. અને એમાં સૌથી મોટું કારણ શું છે તો કે ભાઈ ભક્તોનો ઉદ્ધાર કરવા. જ્યારે જ્યારે ભક્તોનો બોલાવો આવે છે અને એ તરત ને તરત પોતે પ્રગટ થાય છે. નહીં તો બાકી જે પોતાના ઉદ્દેશ છે દુષ્ટોનો વિનાશ કરવું અને ધર્મની પુનઃસ્થાપના એ તો પોતે પોતાના ધામમાં બી બેઠા બેઠા પોતે કરી શકે છે. એટલા ભગવાન શ્રી કૃષ્ણ શક્તિશાળી છે ને બધી એમની પાસે શક્તિઓ છે. પણ ભક્તોનો બોલાવો આવે છે એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ જરૂર પ્રગટ થાય છે અથવા અવતરે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 9મા શ્લોકમાં આ બધું ચીજ સમજાવ્યા પછી પોતાના વિશે આપણને જણાવે છે કે હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાગટ્ય એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે પ્રગટ થાય છે અને અવતરિત થાય છે એ વિશે જાણી લે છે તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પણ કર્મ કરે છે, જે આપણે ગઈકાલે 3જા અધ્યાયમાં બી જાણી ગયા. ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ કહે છે કે મારે પણ કરવા જેવું કાંઈ નથી, તેમ છતાં પણ હું મારા નિયત કર્મો કરું છું. અને આ અધ્યાયમાં આપણે જાણશું કે ભગવાનના પણ કર્મો કેવા દિવ્ય કર્મો હોય છે આપણે. અને એ રીતે આગલા અધ્યાયમાં બી જાણશું કે ભગવાનના બી અલગ અલગ કર્મો ક્યાં ક્યાં હોય છે આપણે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મારા પ્રાગટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે તે આ શરીરને તજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી, પરંતુ મારા સનાતન ધામને પામે છે. એટલે કે આ રીતે જો ભગવાનના પ્રાગટ્ય વિશે, ભગવાનનું જ્ઞાન અથવા તો ભગવાન વિશેનું જે દિવ્ય જ્ઞાન જે છે અને ભગવાનની કર્મ કરવાની જે પ્રકૃતિ છે, જો એ બધું પણ સરસ રીતે જો જાણી જાય તો પણ આપણને મોક્ષ અને મુક્તિ મળી શકે છે. આપણને એકવાર લાગે કે આટલું સહેલું, આટલું ઈઝી છે, પણ એ કેટલું સહેલું અને કેટલું ઈઝી છે હવે આપણે આગળ જોશું આપણે કે જે પ્રમાણે ભગવાન આપણને કહે છે. નહીં તો આપણે જેમ સ્ટાર્ટિંગમાં જોયું કેમ આપણે ભગવદ્ ગીતા એકવાર વાંચીને આપણને નથી સમજાઈ જતી પૂરેપૂરી, અથવા તો સમજાઈ જાય તો આપણે આચરવા માંડીએ છીએ શું? કારણ કે અહીંયા સમજવાનો મિનિંગ શું છે? સમજવાનું મિનિંગ આપણે કહી શકીએ કે બુદ્ધિમાં ઉતારી
એને સમજીને પછી એનું આચરણ કરવાનું છે. ત્યારે જઈને આપણને આપણા મોક્ષ અને મુક્તિ તરફ આપણે આગળ વધી શકીએ છીએ, જો આ રીતે બધું જ્ઞાનને આપણે સમજી લઈએ તો. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 10મા શ્લોકમાં, રાગ, ભય અને ક્રોધથી મુક્ત થયેલા. એટલે કે હવે અહીંયા આપણને આપણા જે વિઘ્ન છે અથવા જે આપણા પ્રોબ્લેમ છે, આ જ્ઞાન સમજાતું શું કામે નથી અને ન સમજાવવાના કારણો શું છે કે જેથી કરીને આપણને મોક્ષ અને મુક્તિ નથી મળી શકતા, એ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવે છે. આપણા મનમાં અલગ અલગ ઈચ્છાઓ, ભય અને ક્રોધ નિરંતર મારામાં જ પરોવાયેલા અને મારું શરણ લીધેલા. એટલે કે ડેફિનેટલી ભગવાનનું ધ્યાન ધરતા હોય અને ભગવાનનું શરણ લીધેલું હોય. ઘણા મનુષ્યો ભૂતકાળમાં મારા જ્ઞાન રૂપી તપથી પવિત્ર થયા છે અને મારા માટેનો દિવ્ય પ્રેમ પામ્યા છે. એટલે કે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ બધું જે દિવ્ય જ્ઞાન જે છે એ મેળવવા માટે સૌ પ્રથમ તો આપણે રાગ, ભય, દ્વેષ, ક્રોધ એ બધાથી આપણે મુક્ત થવું પડે. ત્યારે જઈને આપણે આ જ્ઞાનને આપણે સંપૂર્ણ રીતે પામી શકીએ. પામ્યા પછી આપણે એને સમજી શકીએ. સમજ્યા પછી આપણે એને આચરી શકીએ. ત્યારે જઈને આપણને મોક્ષ અને મુક્તિના માર્ગ ઉપર આપણે આગળ વધી શકીએ. નહીં તો આપણને એમાં એ બહુ જ ડિફિકલ્ટી હોય છે, કારણ કે આ બધા અને એની સાથે સાથે આપણો અહંકાર, આ બધા જ આપણા એમાં વિઘ્નરૂપ બને છે અને બાધારૂપ બને છે, જેથી કરીને આપણે આ જ્ઞાન આપણે સહજતાથી મેળવી શકતા નથી અને મેળવીને પણ આપણે એને સમજી શકતા નથી. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ શ્લોકમાં ક્લિયર કરે છે. પછી હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એક અલ્પવિરામ મૂકે છે અને હવે પોતાના કર્મો વિશે આપણને સમજાવે છે. તો આ અધ્યાયમાં આપણને પોતે વર્ણ વ્યવસ્થા જે સ્થાપિત કરેલી છે એના વિશે આપણને જ્ઞાન આપે છે. તો 13મા શ્લોકમાં કહે છે પ્રકૃતિના 3 ગુણો, જે આપણે ડેફિનેટલી 14મા અધ્યાયમાં ડિટેલમાં લેશું. અને કર્મ પ્રમાણે માનવ સમાજના 4 વર્ણોની વ્યવસ્થાને મેં ઉત્પન્ન કરી છે. એટલે કે 4 વર્ણ વ્યવસ્થા જે આપણે છે કઈ છે, તો કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર. એ જે 4 વર્ણ વ્યવસ્થા છે, એ જે અલગ અલગ ડિવિઝન કરેલા છે, એનો પાયો શું છે, એ ડિવિઝન કરવાનો બેસિસ શું છે, તો કે એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પ્રકૃતિના 3 ગુણો અને કર્મ પ્રમાણે. એટલે કે આમાં ક્યાંય પણ બર્થ નથી આવતો, જન્મ નથી આવતો. એવું નથી કે બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ અથવા ક્ષત્રિયનો દીકરો ક્ષત્રિય. ક્યાંય પણ એ બાધારૂપ નથી થતું, જન્મ આવતો જ નથી. કારણ કે આ બે ચીજ દ્વારા જ ભગવાન શ્રી કૃષ્ણે આ વર્ણ વ્યવસ્થાને ઉત્પન્ન કરેલી છે અથવા એ આપણે સ્થાપિત થયેલી છે. શેના દ્વારા? તો કે પ્રકૃતિના 3 ગુણો દ્વારા. એટલે કે જે પ્રમાણેનો ગુણ હોય, એનો સ્વભાવ હોય અને જે પ્રમાણે પછી કર્મમાં પ્રવૃત્ત થયેલો હોય, એના આધારે એનો ડિસાઇડ કરે છે, એટલે કે કયા વર્ણને બિલોંગ કરે છે આપણે. અને પછી સાથે સાથે આપણને કહે છે, અને જો કે આ વ્યવસ્થાનો કરતા હું છું, છતાં અવિકારી હોવાથી હું આ કરતા છું એમ તું જાણ. એટલે કે સૌ પ્રથમ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ વ્યવસ્થા પોતે સ્થાપેલી છે, તેમ છતાં પણ પોતે અવિકારી. એટલે કે શું છે, આમાં એમને કોઈ ઇન્ટરેસ્ટ નથી, જે પછી હજી આગલા શ્લોકમાં આપણને ક્લિયર કરે છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અવિકારી હોવાથી હું અકર્તા તરીકે તું મને જાણ. હવે કેવી રીતે છે એ આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આગલા શ્લોકમાં, કે મને કોઈ કર્મો લેપતા નથી. એટલે કે આ બધા ભગવાન શ્રી કૃષ્ણના દિવ્ય કર્મો છે. ડેફિનેટલી એમણે જ વર્ણ વ્યવસ્થા ઉત્પન્ન કરેલી છે, પણ એ ઉત્પન્ન કરવામાં એમને કોઈ ઇન્ટરેસ્ટ નથી કે હું આવી રીતે સમાજના અલગ અલગ 4 ડિવિઝન કરીશ, 4 ભાગ પડીશ તો મને આ ફળ મળશે, મને આ બેનિફિટ થશે. એવું કોઈ બેનિફિટ નથી કરેલું એમણે. એટલે કે મને કોઈ કર્મ લેપતા નથી કે મને કર્મના ફળ વિશે લાલસા નથી. એટલે કે એમાંથી એમને કઈ પોતે બેનિફિટ લેવાની કોઈ ઈચ્છા નહોતી. જે મારા વિશે આ સત્ય સારી રીતે જાણે છે તે મનુષ્ય પોતાના કર્મથી બંધન પામતો નથી. એટલે કે શું છે, અહીંયા ઇનડાયરેક્ટલી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે જો હું આવી રીતે જો બધા જે કર્મ કરતો હોઉં, જેમાં મને કોઈ ફળની આશા ન હોય અને હું એનાથી બંધાતો નથી, હું એનાથી લેપ્ત નથી થતો, તો એવી રીતે જો કોઈ મનુષ્ય પણ એ પોતાના કર્મ એવી રીતે કરે કે જેમાં કર્મફળની આશા ન રાખે અને નિષ્કામ કર્મ રીતે ભાવ પોતે કર્મ કરે, તો એ રીતે પોતે પણ એ પોતાના કર્મથી બંધાતો નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે જે ચીજ મને એપ્લિકેબલ થાય છે એ ચીજ બાકી બધા મનુષ્યને પણ એપ્લિકેબલ થાય છે. એવું નથી કે હું પોતે નિષ્કામ કર્મ કરું તો મને કોઈ કર્મથી લેપતો નથી, પણ બાકી પણ કોઈ પણ જો એ લોકો નિષ્કામ કર્મ કરશે તો એ લોકો પણ કોઈ કર્મથી લેપાશે નહીં, અથવા તો બંધન કરતા કર્મ એના નહીં થાય. જે આપણને 3જા અધ્યાયમાં તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને ક્લિયર કરેલું જ હતું, પણ અહીંયા પોતાનો દાખલો આપીને પણ આપણને સ્પષ્ટ કરે છે કે જે ચીજ મારા માટે વેલિડ છે, મને લાગુ પડે છે, એ જ ચીજ બાકી બધાને બી લાગુ પડે છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને સમજાવે છે. અને આપણે જોઈ ગયા છે કે ભગવાન શ્રી કૃષ્ણ પણ બાળકથી લઈને આપણે જયારે મોટા થયા
ત્યાં સુધી એમણે બધા કર્મો કરેલા છે. આપણે નાનપણમાં પોતાના મિત્રો સાથે રમતા, ગોવાળિયા સાથે રમતા, ગાયોને ચરાવવા જતા, પછી એમના મિત્રો સાથે બી રહેતા, પછી જયારે મિત્ર એમના સુદામા તરીકે એમના દ્વારિકા નગરીમાં આવે છે ત્યારે પણ એમની સેવા કરે છે. ઇવન આપણે અર્જુનના આપણે સારથી બી બને છે. સારથી એટલે કે આપણે એક રીતે કહી શકીએ કે આપણા ડ્રાઈવર તરીકે. તો એ ટાઈપની પણ સેવા આપેલી છે ભગવાન શ્રી કૃષ્ણે. આમાં પણ એમને શું ઇન્ટરેસ્ટ હતું બોલો? કોઈ પોતાનો લાભ કે કોઈ આપણે ગેરલાભ નથી જોતા, પણ એકદમ નિષ્કામ કર્મ રીતે એમણે બધાના પોતાના જીવનકાળ દરમિયાન અલગ અલગ જગ્યાએ પોતે અલગ અલગ કાર્યો કરેલા છે. આપણે આ રીતે આપણે સમજ્યા ભગવાનના કર્મો વિશે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ જ કર્મને આગળ વધારતા કહે છે કે ભાઈ એ જે કર્મની જે આટી ઘૂંટી છે એ સમજવી ઘણી કઠિન છે. એટલે 17મા શ્લોકમાં આ રીતે આપણને કહે છે, તેથી મનુષ્ય કર્મ શું છે, નિષિદ્ધ કર્મ શું છે એટલે કે બાધ્ય કર્મ શું છે અને અકર્મ શું છે એ યોગ્ય રીતે જાણવું જોઈએ. કર્મની ગતિ ગૂઢ છે. એટલે કે આપણે જે કાંઈ પણ કર્મ કરતા હોઈએ એને આપણે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે આપણે 3 ભાગલામાં વેચાઈ જાય છે કર્મ આપણા. કે ભાઈ સૌ પ્રથમ તો શું આપણે કે ભાઈ સકામ કર્મ એટલે કે માની લો કોઈ ફળની મેળવવાની ઈચ્છા આપણે રાખતા હોઈએ ને એ પ્રમાણે આપણે કર્મમાં પ્રવૃત્ત થઈએ. અને નિષિદ્ધ કર્મ એટલે કે માની લો કોઈ નેગેટિવ કર્મ કે જે આપણે કહી શકીએ કે આપણે તમોગુણી કર્મ ક્યારેક કર્યા હોય એ બધા કે જે કર્મ આપણે કરવા ન જોઈએ એ વિશે આપણને જાણવા મળશે. અને અકર્મ એટલે કે શું આપણે આધ્યાત્મિક કર્મ એટલે કે આપણો જે ધર્મ જે છે ભગવાનને પ્રાપ્તિ કરવા માટેનો, એના માટે જે આપણે શું કર્મ કરીએ છીએ એ જોવાનું છે. આપણે નોર્મલી આપણી રોજબરોજની લાઈફમાં ઘણી વાર આપણે લઈએ છીએ કે ભાઈ સવારથી સાંજ સુધી મારું પોતાનું કામ પૂરેપૂરી નિષ્ઠા અને ભાવ અને શ્રદ્ધાથી કરું છું ને એટલે મેં મારું કર્મ કરી લીધેલું, બરાબર. પણ એ જે કર્મ કરીએ છીએ આપણા અકર્મ નથી ગણાતા. એટલે કે આપણે આધ્યાત્મિક કર્મ નથી ગણાતા. આપણે ભલે એમાં કોઈ ફળની બી ઈચ્છા નથી રાખતા, તેમ છતાં પણ એ આપણા બધા ભૌતિક દુનિયાના રિલેટેડ બધા કર્મ ગણાઈ જાય છે. આપણે હવે પેલા 3 કર્મનો આપણે ડિવિઝન જોઈએ અહીંયા આપણે, અને એ રીતે કયા કયા ગણોમાં આપણો કેવો ભાવ હોય છે એ આપણે ગણીએ. સૌથી પ્રથમ એટલા વિકર્મી એટલે કે નેગેટિવ કર્મ. આપણે આના ઉપર ઓછું ફોકસ કરશું કારણ કે આપણે આ બધાથી આપણે દૂર રહેવાનું છે. આપણે વેદોનું પાલન ન કરો, નીચી યોનિઓ માટે અધોગતિનું જોખમ, સંત લોકો દ્વારા અપ્રશંસનીય નથી અને જીવનના ઉદ્દેશ ધરાવે છે. એટલે કે આ બધા નેગેટિવ કર્મોને બધા જે છે આપણે. હવે આપણે કર્મીઓ જોઈએ એટલે કે જે થોડું ઘણું આપણે ફળની લાલસા અથવા ફળની ઈચ્છાથી લઈને આપણે કર્મ કરે છે, જે આપણે હજી સુધી ઘણી વાર આપણે કરતા હોઈએ છીએ. એટલે કે ડેફિનેટલી પવિત્ર હોય છે, વેદોનું પણ પાલન કરે છે અને સ્વર્ગ પ્રાપ્ત કરે અને દેવતાઓનું શરીર પામે. એટલે કે માની લો આ બધા સારા સારા કર્મો કરતા હોય અને આખીરમાં પણ સ્વર્ગ પામ્યા પછી બી મૃત્યુલોકમાં તો પાછું આવવું જ પડે છે. કારણ કે એ જેટલા સારા કર્મો અને પુણ્ય કર્મો કર્યા હોય એ પ્રમાણેની અવધિ બંધાઈ જાય છે સ્વર્ગલોકમાં રહેવા માટેની. એટલે કે એક ટાઈપની આપણને માની લો વિઝા મળે છે સ્વર્ગલોકમાં જવા માટે, અને એ પ્રમાણે માની લો 6 મહિના, 12 મહિના, વર્ષ, 10 વર્ષ, 50 વર્ષ, 100 વર્ષ આપણે સ્વર્ગલોકમાં રહીએ, પણ ફરીથી પાછું આપણે મૃત્યુલોકમાં તો આવવું જ પડે છે. પણ હવે અકર્મી એટલે કે શું છે, આપણા આધ્યાત્મિક કર્મો એ વિશે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ સેવાના સ્તર પર આવ્યા છે. એટલે કે સાચી રીતે ભગવાનની ભક્તિમાં પ્રેમ ભાવપૂર્વક, આસ્થાપૂર્વક જોડાય છે અને એ જાણે છે કે કર્મકાંડીય પ્રવૃત્તિઓ આ દુઃખભરી દુનિયામાં બંધાવશે. એટલે કે જે કાંઈ પણ ફળની ઈચ્છાથી આપણે કર્મ કરીએ છીએ એ બધા આપણા કર્મકાંડીય પ્રવૃત્તિઓ થઈ ગઈ આપણે. કારણ કે એમાં આપણે કંઈક ને કંઈક આપણો ઉદ્દેશ હોય છે, મોટિવ હોય છે, અને એનાથી આપણે બંધાઈ જઈએ છીએ ફળની આશા રાખીએ એટલે. અને એના કારણથી પુનર્જન્મ લેવું પડશે. અને એવી રીતે જયારે આપણે બંધન કરતા કર્મ કરીએ તો ડેફિનેટલી એનું રિઝલ્ટ શું થાય છે, ફરીથી આપણે આ મૃત્યુલોકમાં આવવું પડે. સારા કર્મ હોય તો આપણને કદાચ શરીરમાં મનુષ્ય શરીર મળે, ન હોય તો આપણને કદાચ નીચલી યોનિમાં બી જવું પડે, અને ફરીથી જે આપણું ચક્કર છે જન્મ મૃત્યુ જરા વ્યાધિ, એમાં આપણે એ સર્કલમાં આપણે પાસ થવું પડે. તો આ રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપણા કર્મ 3 અલગ અલગ ભાગમાં વિભાજિત કરીને આપણને સમજાવે છે. હવે 31મા શ્લોકમાં કહે છે, હે અર્જુન, હે કુરુશ્રેષ્ઠ અર્જુન, યજ્ઞ નહીં કરનારો પુરુષ આ લોકમાં સુખપૂર્વક જીવી શકતો નથી, તો પરલોકની વાત જ શું. એટલે આપણે ગઈકાલના અધ્યાયમાં જાણી ગયા કે ભાઈ કલયુગમાં યજ્ઞની પરિભાષા શું છે. તો જેમ કે સતયુગમાં શું છે, બધા લોકો સાધના કરતા, તપસ્યા કરતા. પછી આપણે ત્રેતાયુગમાં બધા લોકો યજ્ઞ કરતા, અગ્નિ પ્રગટાવીને બધા મંત્રોચ્ચાર કરીને. અને પછી આપણે દ્વાપર યુગમાં બધા મંદિરે જઈને સેવા ને બધું કરતા. અને કલયુગમાં આપણે શું છે, હરે કૃષ્ણ મહામંત્રનો આપણે જપ કરવો એ જ આપણા માટે સૌથી મોટો યજ્ઞ છે. હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે રામ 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 હરે હરે, અને એના નામની આપણે માળા ફેરવવી ધ્યાનથી આપણે, એ જ આપણો કલયુગમાં યજ્ઞ છે. ભગવાનનું સરસ મજાનું ધ્યાનથી આપણે મનપૂર્વક આપણે નામ લેવું, એ જ આપણો માટે ઈ યજ્ઞ છે. અને ઈ યજ્ઞ આપણે આરંભવો જ જોઈએ, આપણે કરવો જ જોઈએ. દિવસમાં કમસે કમ એક માળાનો તો આપણે નિયમ લીધેલો જ હોવો જોઈએ આપણે. અને જે લોકો વધારે કરતા હોય ઓર સારું છે આપણે, કારણ કે આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સ્પષ્ટ રીતે આપણને જણાવે છે કે યજ્ઞ નહીં કરનારો, એટલે કે આ કળિયુગમાં આપણે ભગવાનનું જો એક માળાના રૂપી બી જો નામ ન લેતા હોઈએ તો આપણે દેટ મીન્સ કે યજ્ઞ નથી કરતા. અને એ પુરુષ આ લોકમાં એટલે તો સુખપૂર્વક તો શું, પણ ઇવન પરલોકમાં પણ એની કોઈ ગતિ છે જ નહીં આપણે, એટલે કે એની શું થવાની છે આપણે એકદમ કહે ને ગોન કેસ જેવું આપણે, એટલે કે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 31 શ્લોકમાં વર્ણવે છે. તો આના ઉપરથી હવે આપણે સમજી શકીએ છીએ કે દિવસમાં એક માળા ભગવાનને આપણે હરે કૃષ્ણ મહામંત્ર મંત્ર સાથે આપણે જો કરીએ તો એ જ આપણો યજ્ઞ છે આપણે. અને એ યજ્ઞને આપણે જેટલું વધારીએ એટલું આપણે ભક્તિ માર્ગમાં આપણને હેલ્પફુલ થઈ શકે છે. અને જો ન કરતા હોઈએ તો આપણે કેવી દશા થવાની છે અહીંયા એકદમ સ્પષ્ટ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા બતાવી દે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 33મા શ્લોકમાં કહે છે, હે પરંતપ, એટલે કે યજ્ઞ કરવાના પછી હવે અહીંયા અલગ અલગ જે પ્રકાર હોય છે આપણને, જે કલયુગમાં આપણે જોઈએ છીએ કે ભાઈ ઘણા લોકો ધનથી કરતા હોય છે ને એવી રીતે, તો એ બધાને આપણને લેવલ બતાવે છે. તો 33મા શ્લોકમાં કહે છે, હે પરંતપ, ધનથી કરાતા યજ્ઞ કરતા જ્ઞાન યજ્ઞ વધારે સારો છે. એટલે કે આજની તારીખમાં ઘણા લોકો શું છે કે ભાઈ પોતાની પાસે એવી બધી શક્તિઓ હોય તો પૈસા આપીને બધું પોતે કહે કે ચાલો આપી દીધું ને, ધન આપી દીધું ને, આવી રીતે. એટલે કે ધન યજ્ઞ કરતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જ્ઞાન યજ્ઞ. જ્ઞાન યજ્ઞ એટલે કે શું, આવી રીતે આપણા બધા શાસ્ત્રોનું આપણે પઠન કરવું, આવા બધા ક્લાસીસમાં જોડાવવું, કોઈ કથામાં જોડાવવું, કોઈ પ્રવચનમાં જોડાવવું, અને એમાંથી આ બધું જ્ઞાન મેળવવું. આપણે કયું જ્ઞાન મેળવવું, તો કે દિવ્ય જ્ઞાન મેળવવું. દિવ્ય જ્ઞાન શેના વિશે, તો કે ભગવાન શ્રી કૃષ્ણના વિશે, ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્યનું, ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ, અને ભગવાન શ્રી કૃષ્ણનું કેવી રીતે આપણે ભક્તિ કરવી, એ બધું જ્ઞાન આપણે દિવ્ય જ્ઞાન છે. એટલે કે એ જ્ઞાન મેળવવાને પણ આપણે જ્ઞાન યજ્ઞ કહેવાય છે. તો આવી રીતે જે લોકો ધનથી યજ્ઞ કરતા હોય એના કરતા જ્ઞાન યજ્ઞ વધારે સારો છે. હવે શું કામે સારો છે એ પણ આપણે જાણી લઈએ કે ભાઈ માની લો આપણે આજની તારીખમાં કોઈક જગ્યાએ ડોનેશન આપ્યું, ડેફિનેટલી ડોનેશન આપવું જ જોઈએ જો પોતાની જે પ્રમાણે શક્તિની બધું હોય એ પ્રમાણે. એ ન આપવું પણ આપણે કહી શકીએ કે ભાઈ બરાબર ન કહેવાય. જ્યારે આપણે યોગ્ય લાગે આપણે સાચી રીતે ડોનેશન આપવું જોઈએ. અને ડોનેશન બી આપણે કેવી રીતે આપવું જોઈએ, જે આપણે શ્રદ્ધાત્રય વિભાગીય જ્યારે 17મો અધ્યાય લેશું ત્યારે આપણને ખબર પડશે કે એમાં પણ 3 પ્રકાર હોય છે, સતોગુણી વાળું ડોનેશન, તમોગુણી વાળું ડોનેશન અને રજોગુણી વાળું ડોનેશન. તો આપણે સતોગુણી વાળું ડોનેશન માની લો આપણે કરતા હોઈએ અને એ રીતે આપણે ડોનેશન આપ્યું, આપણે અહીંયા કમ્પેરિઝન જોઈએ છે. ડોનેશન આપવું ખરાબ નથી એમ નથી આપણે કરતા, પણ કમ્પેરિઝન આપણે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ શું કામે જ્ઞાન યજ્ઞને વધારે સારો કીધો. તો કે ભાઈ માની લો એક માણસે એક અમુક રકમની ડોનેશન આપ્યું એક ટાઈમમાં. હવે આપણે જોઈએ છીએ કે એ ટાઈમમાં એ રકમનું બહુ મૂલ્ય હોય, પણ પછી ડાઉન ધ લાઈન 2, 5, 10, 15, 20, 25 વર્ષ પછી એ રકમનું કેટલું મૂલ્ય રહે. આજે પણ આપણે જોઈએ છીએ કે ઘણા મંદિરોમાં બધા આખા લોકોની નામની તકતી લગાડેલી હોય, તેમાં જે ટોપમાં નામ હોય ને આપણે જોઈએ કે ભાઈ 1001. આપણે 1001 રૂપિયાનું ડોનેશન અને 50 વર્ષ પહેલા આપ્યું તો આજની તારીખમાં 1000 રૂપિયાની કઈ વેલ્યુ લાગે. એટલે કે શું એ આસ્તે આસ્તે લુપ્ત થઈ જાય છે. એક તો શું છે, એ રકમ બી આપણે બહુ નવગણી થઈ જાય છે આપણે, કે એનું કોઈ મૂલ્ય રહેતું નથી. અને બીજું ચીજ શું આપણે કે ભાઈ જેને આપ્યું હોય ને એ પણ તો રહેવાનું નથી, અને જેને આપ્યું હોય ને એ પણ વ્યક્તિ રહેવાની નથી. એ ખાલી એક નામની તકતી પૂરતું ખાલી રહી ગયું આપણે. તો એ રીતે શું છે, એક એનું ઇમ્પોર્ટન્સ છે ને આસ્તે આસ્તે વયું જાય છે આપણે. એટલા માટે કહે છે કે ધન યજ્ઞ કરતા જ્ઞાન યજ્ઞ વધારે સારો છે. હવે જ્ઞાન યજ્ઞ શું કામે સારો છે, તો કે ભાઈ જ્યારે આપણે આવું આધ્યાત્મિક જ્ઞાન મેળવેલું હોય અને એ રીતે આપણે આધ્યાત્મિક જ્ઞાન મેળવીને આપણે લોકો જ્યારે આ શરીરમાંથી જઈએ છીએ ત્યારે આપણા હૃદયમાં જે આપણે જ્ઞાનનું બીજ રોપાઈ ગયું હોય, આધ્યાત્મિક જ્ઞાનનું જે બીજ રોપાઈ ગયું હોય, એ બીજ છે ને કદી નાશ નથી થતું. ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે મારા ભક્તોનો કદી વિનાશ થતો નથી. અને એ આપણે આગલા જન્મમાં છે ને એ આપણી આત્મા, એ આપણું આધ્યાત્મિક જ્ઞાન જે કેળવેલું હોય એ બધું કેરી ફોરવર્ડ કરીને જાય છે આગલા શરીરમાં. અને ત્યાંથી પછી એ જ લેવલથી એની આગળ ઓર ભક્તિ આગળ વધે છે આપણે, એટલે કે આધ્યાત્મિક સ્તરે આગળ વધારે છે. એટલે કે એ જ્ઞાન શું કામે વધારે સારું થયું, તો કે એ એને કામમાં આવ્યું.
એના આગલા જન્મમાં ત્યારે આપણે જે ધનથી જે આપણે આપે છે દ્રવ્ય ને બધું, એ આપણું આ શરીર જાય છે એટલે બધું વયું જાય છે આપણને, અને એ આપણને આગલા જન્મમાં એટલું કામમાં આવતું નથી. નો ડાઉટ પુણ્ય કર્મ તરીકે આપણા કર્મ એકત્રિત થાય બધું બરાબર છે આપણે, પણ એટલો આપણને લાભ આપતો નથી જેટલું આપણને જ્ઞાન કેળવેલું હોય તો એ રીતે વધારે લાભ થાય છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ધન કરતા જ્ઞાન યજ્ઞ વધારે સારો છે. હે પાર્થ, યજ્ઞ બુદ્ધિથી કરેલા કર્મની સમાપ્તિ આધ્યાત્મિક યજ્ઞમાં થાય છે. હવે આ શું છે કે ભાઈ જયારે જે જ્ઞાન આપણે પ્રાપ્ત કરેલું હોય એટલે કે આપણી બુદ્ધિ એમાં કેળવેલી હોય, હવે જે રીતે આપણે બુદ્ધિ કેળવીએ અલ્ટિમેટલી આપણી બુદ્ધિમાં બધું જ્ઞાન સમજાઈ જાય તો અલ્ટિમેટલી પછી આપણે કરીએ શું કે ભાઈ એને આપણે પ્રેક્ટિકલમાં કન્વર્ટ કરીએ ને. જેમ કે માની લો કોઈ સર્જન બન્યો હોય અને એને MS ડિગ્રી મેળવી લીધેલી હોય, પછી હવે એને કરવાનું શું? તો કે ભાઈ ઓપરેશન થિયેટરમાં જઈને એને ઓપરેશન કરવાના ને. તો એવી જ રીતે માની લો આ બધું જ્ઞાન જયારે આપણે કેળવી લીધેલું હોય ત્યારે પછી એની એન્ડ રિઝલ્ટ શું? તો કે એવી રીતે આપણે કર્મ કરીએ છીએ અથવા તો એવી રીતે આપણે ભગવાનની ભક્તિમાં પરોવાઈએ છીએ. એટલે કે આધ્યાત્મિક જ્ઞાનમાં આપણે એનો કન્વર્ઝન થાય છે. એટલે કે આટલા માટે બી આપણે રહી શકીએ કે ભાઈ જ્ઞાન યોગ આપણે સુકામે વધારે સારો છે દ્રવ્ય યજ્ઞ કરતા. એટલે કે હવે આ જ્ઞાન મેળવવું ક્યાંથી અને કેવી રીતે? તો એના માર્ગદર્શન માટે ભગવાન શ્રી કૃષ્ણ 34મા શ્લોકમાં કહે છે, સદગુરુને શરણે જઈને સત્ય જાણવાનો પ્રયાસ કર, એમનાથી વિનીત થઈને જિજ્ઞાસા કર અને એમની સેવા કર. સ્વરૂપ સિદ્ધ વ્યક્તિ આપણને જ્ઞાન પ્રદાન કરી શકે છે કારણ કે એમને સત્યનું દર્શન થયું હોય છે. એટલે કે અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 2-3 ચીજ આપણને ક્લિયર કરે છે. સૌ પ્રથમ તો આપણે એવા કોઈ સદગુરુ જો મળી જાય આપણને, એ પણ ભગવાનની કૃપા થાય તો જ આપણને એવા કોઈ સદગુરુ મળે આપણને, તો એને આપણે શરણે જવાનું. અને શરણે જઈને એમને શું છે આપણે વિનીત કરવા એટલે કે આપણે રિક્વેસ્ટ કરવાની અથવા તો એને આપણે જિજ્ઞાસા કરવાની કે આપ મને આ જ્ઞાન આપવાની કૃપા કરો મારા ઉપર. અને જો એ કૃપા કરે તો એ પ્રમાણે આપણે એમની સેવા બી કરવી જોઈએ સાથે સાથે. હવે ભગવાન શ્રી કૃષ્ણ એ પણ બતાવે છે કે એ વ્યક્તિ શું કામે એ જ્ઞાન પ્રદાન કરી શકે છે, એનું કારણ બી બતાવે છે આપણને કે સ્વરૂપ શુદ્ધ વ્યક્તિ આપણને જ્ઞાન પ્રદાન કરી શકે છે કારણ કે એમને સત્યનું દર્શન થયું હોય છે. સત્યનું દર્શન એટલે કે શું? તો કે જેને આત્મ સાક્ષાત્કાર થયેલો હોય અથવા તો જેને આ જ્ઞાનમાં ઘણું ખરું આપણે આધ્યાત્મિક જ્ઞાન કેળવીને પોતે ભગવાનના દર્શન પામેલા હોય, તો એમની પાસેથી આપણને આ જ્ઞાન આપણને મળી શકે છે. એવા ગુરુની જો આપણને કૃપા થાય, એમની શરણાગતિ આપણે લઈએ, આપણી શરણાગતિ સ્વીકારાય તો આપણને આ ટાઈપનું જ્ઞાન આપણને મળી શકે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આ બધું સમજાવ્યા પછી 45મા શ્લોકમાં સમરાઇઝ કરીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અર્જુનને કે તેથી હે ભારત, અજ્ઞાનને લીધે તારા હૃદયમાં ઉત્પન્ન થયેલા આ સંશયને, એટલે કે હવે શું છે, અર્જુન ત્યારે મોહિત થયો હતો. મોહિત શેનાથી થયો હતો? તો કે કરુણા, દયા ને બધાથી મોહિત થયો હતો કારણ કે એના બધા એના સગા સંબંધીઓને બધા દેખાય છે. એટલે કે એને ભગવાન શ્રી કૃષ્ણ અજ્ઞાન રૂપી કહે છે. એટલે કે અજ્ઞાનને લીધે તારા હૃદયમાં જે ઉત્પન્ન બધા સંશયો અથવા એટલે કે ડાઉટ જે બધા ઉભા થયા છે એને હવે તું જ્ઞાનની તલવારથી કાપી નાખ. એટલે કે જે ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે દિવ્ય જ્ઞાન એમને જે આપેલું છે, એટલે હવે ઈ જ્ઞાન વડે તારે તારા મનની અંદર જે બધા મોહ ને બધા જે જાગેલા છે એ અજ્ઞાન રૂપીને તારે તારા જ્ઞાનથી તલવારથી તારે કાપી નાખવાનું છે અને યોગમાં સ્થિર થઈને ઉઠ અને લડ. એટલે એ યોગમાં સ્થિર થઈને એટલે કે ભગવાનની સાથે એકત્વ કેળવ, તારી આત્મા સાથે તું એકત્વ કેળવ અને એવી રીતે તું હવે ઉભો થા અને લડ. એટલે કે પોતાનું આંતરિક યુદ્ધ એને ભગવાન શ્રી કૃષ્ણ એને પ્રેરે છે કે તારે તારો આંતરિક યુદ્ધ લડી તારે આત્માની સાથે એકત્વ થઈને તારે અત્યારે તારા મોહ માયાને બધાને આપણે દૂર કરીને તારે ઊભું થવાનું છે અને તારો નિત્ય ધર્મ અથવા જે સ્વધર્મ જે છે એ તારે નિભાવવાનો છે. એના માટે તારે આ યુદ્ધ લડવાનું છે. આમ ભગવાન શ્રી કૃષ્ણ એને પ્રેરણા આપે છે પોતે બધું જ્ઞાન આપીને પછી. તો આ રીતે આપણો અહીંયા ચોથો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભયશ્ચ કૃપા સિંધુએવ ચ પતિતાનામ પાવનભયો વૈષ્ણવયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદને પ્રણામ. તો આપણી પાસે સમય છે સારો, કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. પ્રભુજી, જી પ્રભુજી. મારો એક પ્રશ્ન હતો. મેં પેલી જન્મજયની સ્ટોરી વાંચી ને, જન્મજયની સ્ટોરી છે ને આપણે તો એમાં એવું છે કે આખી સ્ક્રિપ્ટ લખાયેલી જ છે આપણા જીવનની, તો એ ગયા જન્મ પ્રમાણે જ આ જન્મ જવાનું? હા પ્રભુજી, ડેફિનેટલી આપણો જે આત્મા